હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું એકદમ જાળીદાર અને મોઢામાં મૂકતા ઓગળી જાય એવો જ 3 કલરના શેડવાળો મૈસૂર પાક. અહીંયા તમે જોઈ જ શકો છો કે આ મૈસૂર પાક કેટલો સરસ જાળીદાર પણ છે અને એમાં એકદમ સરસ 3 કલર પણ આવ્યા છે. એકદમ પરફેક્ટ માપ સાથે આજે હું તમને બિલકુલ મીઠાઈની દુકાન જેવો જ મૈસૂર પાક શીખવાડવાની છું. તમે અહીંયા જોઈ જ શકો છો કે અંદરથી પણ આ મૈસૂર પાક એકદમ સરસ જાળીદાર છે. ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તેલ ઘી ગરમ કરવાની ઝંઝટ વગર એકદમ સરળતાથી આ મૈસૂર પાક આજે આપણે શીખીશું. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક નોનસ્ટિક પેન મૂકીશું અને તમે જોઈ શકો છો ગેસ મેં હજી ચાલુ નથી કર્યું, ફક્ત પેનને જ ગેસ પર મૂકવાનું છે. ગેસ હજી પણ આપણે ચાલુ નથી કર્યું. હવે એની અંદર આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો બેસન ઉમેરીશું, જે ગ્રામમાં 50 ગ્રામ છે. અને બેસન જે છે અહીંયા મેં ચાળ્યા વગર 50 ગ્રામ જેટલો માપીને લીધો છે. તો હાથથી થોડું આ રીતે એને મસળી લઈએ, જેથી એમાં જે કંઈ ગાંઠ હોય નીકળી જાય. બેસન જો તમે ચાળીને લેશો તો મેઝરમેન્ટ અલગ આવશે. તો અહીંયા મેં ચાળ્યા વગર લીધો છે, તો તમારે પણ ચાળ્યા વગર જ 50 ગ્રામ બેસન લેવાનો છે. હવે આપણે બેસનની ડબલ એટલે કે 1.5 કપ જેટલી એમાં આખી ખાંડ ઉમેરીશું. પોણા કપનું ડબલ 1.5 કપ થાય છે, તો 1.5 કપ આપણે આખી ખાંડ ઉમેરી છે. હવે બેસનનું આપણે 3 ગણું પીગાળેલું એમાં ઘી ઉમેરીશું. 3/4 કપ આપણે 3 વખત ભરીને મેલ્ટેડ ઘી એડ કરવાનું છે. અહીંયા મેં ગાયનું ઘી લીધું છે, તમે કોઈ પણ દેશી ઘી લઈ શકો છો, પણ દેશી ઘીથી મૈસૂરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એની અંદર અડધી ચમચી પાણીમાં મેં 2 ચપટી ઓરેન્જ રેડ ફૂડ કલર એડ કરીને મિક્સ કર્યો હતો, એ ઉમેરી દઈશું. અને હવે બંધ ગેસમાં જ શરૂઆતમાં આપણે 1 મિનિટ માટે સતત એને હલાવતા રહીશું, જેથી જે બધી જ વસ્તુ છે એ પણ સરસ મિક્સ થઈ જાય અને બેસનમાં જે થોડી ઘણી ગાંઠ હોય એ પણ નીકળી જાય. આપણે એની અંદર આગળ પાણી પણ ઉમેરીશું, પણ પાણી આપણે અમુક વખત પછી એમાં એડ કરવાનું છે. તમે જોઈ શકો છો કે 1 મિનિટ મેં મિક્સ કર્યું છે, તો ખાંડ પણ જે છે સહેજ ઉગળવાની શરૂ થઈ ગઈ છે. ગેસ બંધ છે તો ટોટલી ખાંડ નહીં ઉગળે. તો હવે આપણે ગેસ ચાલુ કરી દઈએ અને મીડિયમ ફ્લેમ રાખીને 1 મિનિટ માટે આ મિશ્રણને આપણે હલાવીશું. જ્યારે આમાં થોડા બબલ્સ આવવાના શરૂ થઈ જાય ત્યારે આપણે એમાં પાણી ઉમેરીશું. એનું શું રીઝન છે એ પણ હું તમને આગળ જણાવું છું. તો તમે જોઈ શકો છો ફક્ત 1 જ મિનિટમાં આ મિશ્રણમાં આ રીતના બબલ્સ આવવાના શરૂ થઈ ગયા છે મીડિયમ ફ્લેમ પર. હવે એની અંદર આપણે બેસનનું અડધું એટલે કે 1/3 કપ જેટલું 80 ml જેટલું પાણી ઉમેરીશું. 3/4 કપ બેસન હતો તો એનું અડધું 1/3 કપ પાણી એડ કર્યું છે. પાણી અત્યારે આ સ્ટેજ ઉપર એડ કરવાનું એક જ રીઝન છે કે મૈસૂર પાકમાં જે ખાંડ છે એ એકદમ સરસ ઓગળી જશે. જો ચારેય વસ્તુ આપણે પહેલાં સાથે જ પેનમાં એડ કરી દીધી હોત તો ખાંડ જે છે છેલ્લે સુધી ઓગળતી નથી. તો હવે એને સતત હલાવતા રહીને ઘી અલગ થાય ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, લો ટુ મીડિયમ ફ્લેમ પર સતત હલાવતા રહીને આ મિશ્રણને 5 થી 6 મિનિટ માટે મેં કૂક કર્યું છે. અને સાઈડ પર આ રીતે એમાં જાળી પણ બનવાની શરૂ થઈ ગઈ છે. જાળી અત્યારે સેન્ટરમાં નથી બની, ફક્ત શરૂમાં પેનની સાઈડ પર જ જાળી બનવાનું શરૂ થશે. પણ હજી 4 થી 5 મિનિટ માટે આપણે કૂક કરશું, એ પછી તમે જોશો તો આ રીતે બધું જ ઘી અલગ પણ થઈ જશે અને આખા પેનમાં જ હવે જાળી બની ગઈ છે. સેન્ટરમાં જુઓ કે સાઈડ પર દરેક જગ્યાએ મિશ્રણ જે છે જાળીદાર થઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરી દઈએ અને ઘીથી ગ્રીસ કરેલા એક મોલ્ડમાં આપણે બધું જ મિશ્રણ એડ કરી દઈએ. ટોટલ 10 મિનિટનો સમય મને લાગ્યો છે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે બિલકુલ પણ એને મોલ્ડમાં એડ કરતી વખતે સ્પેચ્યુલા કે ચમચી ના લગાવી, નહીં તો જે જાળી છે એ બેસી જશે. તો જે એક્સેસ ઘી છે વધારાનું એ મૈસૂર બન્યા પછી અડધો કપ જેટલું છેલ્લે અલગ થઈ જશે. એને આપણે ફરીથી યુઝ કરી શકીએ છીએ, પણ ઘી જે છે ઓછું એડ ના કરવું, નહીં તો આ રીતની એમાં જાળી નહીં પડે. તો સ્પેચ્યુલાથી સહેજ મેં સરખું કર્યું છે. હવે એને ઢાંકીને રહેવા દઈએ. 5 થી 7 મિનિટ મેં એને ઢાંકીને રહેવા દીધું હતું. એ પછી આપણે ચપ્પુથી આ રીતે એમાં નિશાન લગાવીને એના પીસીસ અલગ કરી લઈએ. નહીં તો જો ટોટલી આપણો મૈસૂર પાક જામી ગયો તો પછી આ રીતના આપણે એમાં પીસીસ નહીં કરી શકીએ. તો સહેજ ગરમ હોય ત્યારે જ આપણે આ રીતે એમાં નિશાન લગાવી દેવાના છે. અને જો એને ઢાંકીને થોડી વાર રહેવા દઈશું તો જ એમાં કલરના શેડ આવશે, નહીં તો નહીં આવે. એક જ કલરનો મૈસૂર બનશે. તો જ્યારે સહેજ ઠંડો થઈ જાય પછી આપણે એના જે પીસીસ છે એને આ રીતે બહાર કાઢી લઈએ. તો અહીંયા આના જે પીસીસ છે મેં આ રીતના મોટા જ રાખ્યા છે, કારણ કે મૈસૂર પાક મોટા પીસીસમાં જ હોય છે. તમે ચાહો તો નાના ટુકડામાં પણ એને કટ કરી શકો છો. તો એકદમ પરફેક્ટ આપણો જાળીદાર 3 કલરના શેડવાળો મૈસૂર પાક બન્યો છે. જે એક્સેસ વધારાનું ઘી છે એ પણ અલગ થઈ ગયું છે. અડધો કપ જેટલું છેલ્લે ઘી અલગ થાય છે. એ આપણે ગાળીને બીજી કોઈ રેસીપીમાં પણ યુઝ કરી શકીએ છીએ. તો આ બધા જ મૈસૂર પાકને હવે આપણે એક પ્લેટમાં લઈ લેવાનો છે. જો તમે મારી જણાવેલું વાતોનું ધ્યાન રાખીને એકદમ પરફેક્ટ માપ ફોલો કરીને ટાઈમિંગ સાથે આ મૈસૂર પાક બનાવશો તો એકદમ સરસ આ જ રીતનો બનશે. તો ફરીથી હું તમને એનો એક ટુકડો તોડીને પણ બતાવું છું. એકદમ સોફ્ટ મૈસૂર પાક બન્યો છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલો દાણાદાર બન્યો છે.
તમે આને ઠંડો થઈ જાય પછી એરટાઇટ ડબ્બામાં ભરીને 20-25 દિવસ સુધી રાખીને ખાઈ શકો છો. તો કોઈ પણ વાર તહેવાર ઉપર આ મૈસૂર પાકની રેસીપીને તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.